धोरण छ सामाजिक विज्ञान पाठ त्रीजो प्राचीन नगरो अने अपना ग्रंथों तो आपणे अवारनवार संस्कृति अने सभ्यता विषे सांभळता होईए छीए। संस्कृति छे ए मानव जीवन साथे संकळायेली बाबत छे अने सभ्यता जे छे ए माणस पोतानी बुद्धि कौशल्यथी पोतानुं शुं करे छे तो के नवी नवी बाबतोनुं छे ए सर्जन करे छे अने विश्वनी अंदर इजिप्त छे के भारत चीन रोममां बधे आपणी प्राचीन जे संस्कृति छे सभ्यता छे एना दर्शन आजे पण आपणने जोवा मळे छे। अने आ पाठमां आपणे प्राचीन नगरोमां मोहेंजोदड़ो एनुं स्नानागर एना जे गटर योजना छे रस्ताओ छे ए खूब ज महत्वनी बाबत छे। लोथल बंदर छे आपणा जे ग्रंथो छे एमां ऋग्वेद यजुर्वेद सामवेद ने अथर्ववेद एमां आपणा ग्रंथो विषेनी पण आ पाठनी अंदर छे आपणे माहिती मेळवानी छे। અને તમને આ પાઠમાં એક વિડીયો ક્લિપ પણ બતાવવામાં આવશે મોહેંજોદડો અને લોથલની, તો તમે આ વિડીયો છે એ પૂર્ણ જોજો એટલે તમને વધારે સમજાઈ જાય। તો ચાલો વિદ્યાર્થી મિત્રો હવે આપણે આ પાઠને સમજીએ। ધોરણ 6 સામાજિક વિજ્ઞાન પાઠ 3 પ્રાચીન નગરો અને ગ્રંથો। આપણે અવારનવાર સંસ્કૃતિ અને સભ્યતા એવા બે શબ્દો સાંભળીએ છીએ, શું તમે એનો અર્થ જાણો છો? સંસ્કૃતિ એ મનુષ્યની રહેણી કરણી સાથે સંકળાયેલી બાબત છે। સભ્યતા એ માનવી પોતાની બુદ્ધિશક્તિ આવડત અને કલા કૌશલ્યથી જીવનની એક વિશિષ્ટ અવસ્થાનું સર્જન કરે છે। વિશ્વમાં ઇજિપ્ત મેસોપોટેમિયા ભારત ચીન રોમમાં માનવ સમાજની આવી મહાન સભ્યતાના દર્શન થાય છે। સદીઓ જૂની આ સભ્યતા માટે આજે પણ માનવ જીવનને પ્રેરણા પૂરી પાડે છે અને આ સભ્યતાઓ પૈકી આપણે હડપ્પીય સભ્યતાનો અભ્યાસ કરીશું। હવે જુઓ વિદ્યાર્થી મિત્રો, આપણે સભ્યતા અને સંસ્કૃતિ એ બે શબ્દ સાથે હંમેશા આપણે સંકળાયેલા હોઈએ છીએ, એટલે કે આપણે અવારનવાર આ સંસ્કૃતિ શબ્દ આપણો સાંભળતા જોઈએ। જેમ કે ભાઈ આપણે રાસ ગરબા છે તો આખા વિશ્વની અંદર છે ગુજરાતના રાસ ગરબા છે પ્રખ્યાત છે, એવી રીતે આપણી જે રહેણી કરણી છે બીજા દેશ કરતાં આપણી દેશની જે સંસ્કૃતિ છે જે માન મર્યાદા છે એ બીજા દેશની અંદર જોવા નથી મળતી, એની અંદર પણ વિવિધતા છે। એટલે લોકો આપણી જે સંસ્કૃતિ છે એને પણ લોકો આજે યાદ કરે છે વિશ્વના લોકો કે ભાઈ ભારતના લોકો છે એની સંસ્કૃતિ બધા કરતાં સારી છે। આપણે અહીંયા જોઈએ તો મંદિરો સૌથી વધુ જોઈએ તો આપણા ભારતની અંદર વધારે પડતા મંદિરો આપણને જોવા મળે છે, વિદેશોની અંદર આટલા બધા મંદિરો છે આટલી બધી ભક્તિઓ છે એ ત્યાં આપણને જોવા મળતી નથી। અને માણસ પોતાની બુદ્ધિશક્તિ અને આવડતથી કલા કૌશલ્યથી જીવનની એક વિશિષ્ટ અવસ્થાનું સર્જન કરે છે અને વિશ્વની અંદર છે આજે ભારતમાં ચીનમાં રોમમાં આપણી જે માનવ સમાજની આવી મહાન સભ્યતા છે એના દર્શન આજે પણ થાય છે અને લોકો આજે પણ એને યાદ કરે છે। તો આપણે હડપ્પીય સભ્યતાઓ જે છે એનો અભ્યાસ આપણે આ પાઠની અંદર કરવાનો છે। તો અહીંયા તમને એક નકશો આપેલો છે, તમે જોઈ શકો છો એની અંદર આ હડપ્પીય સભ્યતાના બધા સ્થળો છે, એની અંદર અહીં તમે જોઈ શકો છો કે અહીંયા કાબુલ છે, અહીંયા સરાયકોટ, અહીંયા માંડા, અહીંયા ભગવાનપુર, એમાંથી આપણે જે છે એ આ ધોળાવીરા છે, પછી આ મોહેંજોદડો છે, એવા બે ચાર જે આમાં મુદ્દાઓ જે છે આ લોથલ છે એનો આ પાઠની અંદર છે આપણે અભ્યાસ કરવાનો છે। અને અહીંયા તમને બતાવેલું છે કે જે અહીંયા લીલા કલરનું જે તમને ત્રિકોણ દેખાય છે એ નવપાષણ છે, જે લીલા લીલા જે ત્રિકોણ તમને દેખાય એ બધા શું છે તો કે નવપાષણ છે, અને જે આ ગોળ તમને કેસરી જેવું ટપકું દેખાય છે એ શું છે તો કે હડપ્પીય છે, અને જે તમને આ બ્લુ કલરનું ચોરસ બોક્સ દેખાય છે એ બધા શું છે તો કે આધુનિક શહેરો છે, એમાં અમદાવાદ છે, મહેસાણા છે, અહીંયા ઘણા બધા એવા છે તમે જોઈ શકો છો, ક્યુઓટા છે, પિરાક છે, આ બધા શું છે તો કે આધુનિક શહેરો છે। એટલે તમે તમારી રીતે પણ અહીંયા જે ચિહ્નો આપેલા છે ત્રિકોણનો ગોળ કેસરી કલરનો બ્લુ કલરનું ચોરસ એને આધારે તમે જાતે પણ છે અભ્યાસ કરી શકો છો, તો તમે તમારી રીતે છે એ બધું અહીંથી જોઈ અને ગોતવાનો પ્રયત્ન કરજો એટલે તમને નકશા વિશે પણ છે થોડીક માહિતી મળી રહેશે। ત્યાર પછી આપણે જોઈએ કે હડપ્પીય સભ્યતાને આપણે સિંધુ ખીણ સભ્યતા તરીકે પણ ઓળખીએ છીએ। ઈસવીસન 1921માં હડપ્પામાંથી આ સભ્યતાના સૌપ્રથમ અવશેષો મળી આવ્યા હતા। વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, ઈસવીસન 1921માં હડપ્પામાંથી સભ્યતાના સૌપ્રથમ અવશેષો છે એ મળી આવ્યા હતા, અને ભારતના ઉત્તર પશ્ચિમ ભાગમાં ફેલાયેલી સભ્યતાના અનેક સ્થળોમાં
हड़प्पा, मोहेजोदड़ो, लोथल, धोड़ावीरा, कालीबंगान, राखीगढ़ी वगैरह नो समावेश थाय छे। नक्शा में हड़प्पीय सभ्यताना स्थलों दर्शाव्या छे, ते जुओ। तेमना केटलाक मुख्य नगरोनी नगर रचना अने तेमनी विशेषताओ छे एनो परिचय मेळवीए। आपणे हमणां ज नक्शानी अंदर तमने बतावेलुं हतुं के मोहेजोदड़ो छे, लोथल छे, धोड़ावीरा, कालीबंगान, राखीगढ़ी आ बधे जे छे ए आ नक्शानी अंदर आपणे हड़प्पीय सभ्यताना स्थलों छे ए बतावेला छे અને તેના મુખ્ય નગર રચના છે એની વિશેષતાઓ છે એનો પરિચય હવે આપણે મેળવવાનો છે। તો નગર રચના છે એ સમયની કેવી હતી, તો કે આયોજનબંધ। આપણે આગળ જોઈએ કે આયોજનબંધ નગર રચના એ હડપ્પીય સભ્યતાની સૌથી મોટી લાક્ષણિકતા હતી। નગરોની રચના એક સમાન થયેલી હતી। તમામ સ્થળોએ પશ્ચિમ તરફ કિલ્લો અને પૂર્વ તરફ સામાન્ય પ્રજાની વસાહત હતી। બંનેનો જુદો પડતો જે રાજમાર્ગ વચ્ચે આવેલો હતો અને પશ્ચિમમાં આવેલા કિલ્લાની ફરતે કોળ હતો। કિલ્લામાં સંભવત શાસકો રહેતા હોવા જોઈએ। તેમની નગર રચનામાં મોટે ભાગે ઈંટો વપરાતી। હડપ્પીય સભ્યતાના નગરોની કેટલીક વિશેષતાઓ છે આપણે જોઈએ, તો કે હડપ્પીય સભ્યતાની મુખ્ય વિશેષતા તો તેની આયોજનબંધ મકાન વ્યવસ્થા હતી। જો આટલા ઘણા વર્ષો પહેલાની જે વાત છે એ લોકોને પણ જેનું કામ હતું એ કેવું હતું, તો કે મકાન વ્યવસ્થા એક આયોજનબંધ બનાવેલું હતું। જેમ કે આપણે અત્યારે આધુનિક મકાનો જોઈએ તેમાં કિચન હોય, બેડરૂમ હોય, હોલ હોય, સ્નાનાગર એટલે કે બાથરૂમ છે, એના બધે અલગ અલગ છે, એ બધી નકશા પ્રમાણે કામ કરેલું હતું। અત્યારના સમયમાં આપણે નકશા પ્રમાણે બધું છે એ મકાનનું કામકાજ કરતા હોઈએ છીએ, પણ પહેલાંના સમયની અંદર જ્યારે હું નકશાનું પ્રમાણ ઓછું હતું તો પણ તેનું જે કામ હતું, જેની મકાન વ્યવસ્થા હતી એ આયોજનબંધ પ્રકારની અને વ્યવસ્થિત હતી। કે પૂર અને ભેજથી બચવા મકાનો ઊંચા ઓટલા પર બાંધવામાં હતા। હવે જો એના મકાનો છે કેવા હતા, તો કે થોડાક ઊંચા બાંધવામાં હતા, એટલે કે પૂર જેવી પરિસ્થિતિ ઊભી થાય તો ઘરની અંદર પાણી આવી શકે નહીં। અહીંના મકાનોની એક વિશેષતા એ હતી કે મકાનના દ્વાર મુખ્ય રસ્તા પર પડવાને બદલે અંદરની તરફ પડતા। હવે જો એની એક વિશેષતા કઈ હતી, તો કે એનો જે મુખ્ય દ્વાર હોય મકાનનો એ રસ્તા ઉપર ન પડતા, એને બદલે અંદરના ભાગે છે એનો જે દરવાજો છે પડતો હતો। અહીં એક અને બે માળના મકાનો જોવા મળતા હતા। અહીંના રસ્તાઓ સુવિધાજનક હતા। શહેરના મુખ્ય બે રાજમાર્ગો એક ઉત્તરથી દક્ષિણ અને બીજો પૂર્વથી પશ્ચિમ તરફ જતો હતો। હવે જો એની જે મકાનની વ્યવસ્થા હતી એનું રસ્તાનું જે માપન છે આપણે કહી શકીએ કે ત્યારે પણ એને ભૂમિતિ એટલે કે ગણિતનો ખ્યાલ હશે। એના જે રસ્તાઓ છે એકદમ સીધા અને માપ લઈને બનાવેલા હતા અને ત્યારના જે સમયના મકાનો છે એ બે માળના જોવા મળતા હતા। તેના જે રાજમાર્ગો છે એક ઉત્તરથી દક્ષિણ અને બીજો પૂર્વથી પશ્ચિમ તરફ જતો। અહીં તમને ચિત્રની અંદર તમે જોઈ શકો છો મોહેંજોદડો અને જાહેર સ્નાનાગાર। તો અહીંયા જે આ તમે જોવો છો આ શું છે, તો કે એનું જાહેર સ્નાનાગાર છે। અહીંયા ઉપર જે ટેકરી ઉપર જેવું તમને મકાન દેખાય છે ત્યાં ઉચ્ચ અધિકારીઓ રહેતા, જે સૌથી મોટા હોય, પૈસાવાળા હોય, ધનિક હોય એ રહેતા। એનાથી નીચેના જે મકાનો છે એમાં કેવા લોકો રહેતા, તો કે એના કરતાં જે નીચે અધિકારી હોય એના કરતાં નાના એ ત્યાં રહેતા, અને સાવ નીચે જે છે એ ત્યાં સામાન્ય લોકો રહેતા, જે ગરીબ માણસો હોય એ લોકો। એટલે બધાની છે એ વ્યવસ્થા સારી રીતે બનાવેલી હતી। અને અહીંયા સ્નાનાગરમાં જવા માટે તમે જોઈ શકો છો એ પગથિયાની પણ વ્યવસ્થા છે, મોટું બધું સ્નાનાગર છે, એટલે ક્યારે એવો કોઈ પ્રસંગ હોય કે કંઈ હવન કે કરવાનું હોય તો એકસાથે ઘણા બધા લોકો છે અહીંયા સ્નાન પણ કરી શકે। અને આજુબાજુમાં છે એક બે ઓરડી એટલે કે રૂમનો પણ સમાવેશ કરવામાં આવ્યો હતો, કે કોઈ લોકોને છે કપડાં ચેન્જ કે કરવાના હોય કે તો તરત છે એ ત્યાં પણ જઈ શકતા, એટલે અહીં મોટું સ્નાનાગર પણ છે। એટલે એ સમયની જે આયોજનબંધ જે મકાન વ્યવસ્થા છે એ ખૂબ જ સારી હતી એમ આપણે કહી શકીએ। તો માર્ગોની સમાંતરે શેરીઓ આવેલી હતી અને રસ્તાઓ એકબીજાને કાટખૂણે કાપતા। રસ્તા અને શેરીઓનું આયોજન એ રીતે કરવામાં આવ્યું હતું કે સમગ્ર નગર ચોરસ અને લંબચોરસ વિભાગમાં વહેંચાઈ જાય। જાહેર રસ્તા ઉપર રાત્રિના પ્રકાશની વ્યવસ્થાના પુરાવા પણ પ્રાપ્ત થયા છે। હડપ્પાકાલીન સભ્યતાના લોકોના વપરાશના પાણીના નિકાલ માટે અત્યંત વિકસિત
અને પદ્ધતિસરની વ્યવસ્થા હતી। દરેક મકાનનું પાણી નાની ગટરમાં અને નાની ગટરમાંથી પાણી મોટી ગટરમાં જતું, મોટી ગટરમાંથી આ પાણી છે નગરની બહાર જતું। મોહેંજોદડો એક જાહેર સ્નાનાગર મળી આવ્યું છે। આ સ્નાનાગરની વચ્ચે સ્નાનકુંડ છે। સ્નાનકુંડમાં ઉતરવા માટે બંને બાજુએ પગથિયાની વ્યવસ્થા છે। તમે જોઈ શકો છો કે અહીંયા બંને બાજુ એક આ બાજુ છે અને આ બાજુ અહીંથી પણ છે પગથિયા જ આવેલા છે। તો અહીંયા પણ પગથિયાની વ્યવસ્થા હતી અને સ્નાનકુંડની ફરતે વસ્ત્રો બદલવા ઓરડીઓ છે અને ઉત્સવ કે ધાર્મિક પ્રસંગોએ આ જાહેર સ્નાનાગરનો ઉપયોગ થતો હશે એવું આપણે માનવાનું છે, કલ્પના કરવાની છે। આ ઉપરાંત મોહેજો દડોમાંથી મળી આવેલ સ્તંભવાળા મકાનોને સભાગૃહની ઓળખ આપવામાં આવી છે। હડપ્પા પંજાબના મોન્ટગોમરી જિલ્લા એટલે કે હાલ અત્યારે પાકિસ્તાનમાં આવેલ અને પુરાતત્વીય સ્થળ છે। હડપ્પા સિંધુ ખીણની સભ્યતાનું મુખ્ય નગર હશે। અહીંના મુખ્ય વિશેષતા એ છે કે તેના અન્ન ભંડારો છે। અહીં રાવી નદીના કિનારે 12 જેટલા અન્ન ભંડારો મળી આવેલા છે। એની એક મુખ્ય વિશેષતા એ પણ હતી કે તેમાં અન્ન ભંડારો હતા અને રાવી નદીના કિનારે 12 જેટલા અન્ન ભંડારો છે એ મળી આવેલા છે। મોટું સ્નાનાગાર પણ હતું, એક સાથે ઘણા બધા લોકો સ્નાન પણ કરી શકતા। એ સમયની ગટર વ્યવસ્થા પણ એટલી સારી હતી કે ભાઈ દરેકનું પાણી છે એ પહેલાં નાની ગટરમાં જાય, નાની ગટરમાંથી મોટી ગટરમાં જાય અને ત્યાંથી થઈ અને જે બહાર અલગ જે જગ્યા હોય ત્યાં એ પાણી જતું રહેતું, એટલે ગામની અંદર સ્વચ્છતા પણ હશે એવું પણ આપણે કહી શકીએ। આ બધી જે વાતો જે છે એ પાઠ્યપુસ્તકમાં આપણે જે સાંભળીએ છીએ એના ઉપરથી આપણે એટલું કહી શકીએ કે ત્યારે ચોકસાઈનું પણ મહત્ત્વ છે આપવામાં આવ્યું હશે। તો વિદ્યાર્થી મિત્રો, આ આપણે મોહેંજોદડો છે એની હું તમને એક વિડીયો ક્લિપ બતાવું છું, માઇસ્ટરી ચેનલ છે એના દ્વારા, તો તમને વધારે છે ખબર પડશે કે મોહેંજોદડો છે એની ખરેખર નગર રચના કેવી હતી। આપણે સાંભળી અને ચિત્ર સાથે જોશું તો તમને વધારે યાદ રહેશે। एक ऐसी सभ्यता जहाँ के लोगों ने हजारों साल पहले आश्चर्यजनक तरीके से जिंदगी जीने के तरीके खोज लिए थे। हड़प्पा सभ्यता का एक शहर मोहेंजोदड़ो, वो शहर जहाँ हजारों साल पहले ऐशो आराम की हर चीज मौजूद थी। लेकिन ऐसा क्या हुआ कि ये सभ्यता दुनिया के नक्शे से अचानक गायब हो गई? मोहेंजोदड़ो हड़प्पा सभ्यता का एक प्रमुख शहर था जो आज के पाकिस्तान के सिंध प्रांत में सिंधु नदी के किनारे करीब 5 किलोमीटर इलाके में बसा था। करीब 4000 साल पुराने इस शहर की खोज आज से 100 साल पहले हुई थी। 19वीं सदी से लेकर अब तक हड़प्पा सभ्यता की सैकड़ों जगहों का पता लगाया जा चुका है। इन्हीं में से एक है मोहेंजोदड़ो। यह खोजकर्ताओं ने कई सालों तक काम करके जमीन के नीचे से पूरा शहर खोज निकाला और यहाँ कई जगहों पर कंकाल मिले, इसीलिए इस शहर को मोहेंजोदड़ो कहा जाने लगा। हड़प्पा सभ्यता के बारे में दुनिया बहुत कम जानती है, लेकिन जो कुछ भी जानती है वो बहुत हैरान कर देने वाला है। आज के इस वीडियो में हम आपको इस सभ्यता से जुड़े कुछ ऐसे ही तथ्य बताने वाले हैं जो आपको हैरान कर देंगे। सन 1856 में एक अंग्रेज इंजीनियर जो इस इलाके में रेलवे ट्रैक बनाने के काम में जुटा था, उसे यहाँ पर जमीन में घुसी कई पुरानी ईंटें मिली जो दिखने में बिल्कुल आज की ईंटों जैसी थी लेकिन काफी मजबूत थी। जब पास के गांव के एक आदमी ने उसे बताया कि उस गांव का हर घर इन्हीं ईंटों से बना है जो यहाँ जमीन की खुदाई करने पर मिलती है, तभी वो अंग्रेज समझ गया कि ये ईंटें मामूली ईंटें नहीं है। तब पहली बार चार्ल्स मेसन ने 1942 में हड़प्पा सभ्यता की खोज की। इसके बाद दयाराम सहनी ने 1921 में हड़प्पा सभ्यता की आधिकारिक खोज की। मोहेंजोदड़ो में लोगों के रहने का तरीका सबसे ज्यादा हैरान कर देने वाला है। मोहेंजोदड़ो हजारों साल पहले तब के यूरोप और अमेरिका से भी ज्यादा विकसित था। ये शहर पूरे 500 एकड़ में फैला था जो उस वक्त के शहर के हिसाब से काफी बड़ा आकार था। यहाँ मिले अवशेषों से पता चलता है कि एक बड़े से दरवाजे से शहर का रास्ता खुलता था। यहाँ कुछ ऐसे बड़े घर भी मिले हैं जिनमें 30 कमरों तक होते थे। यह घर बनाने के लिए जिन ईंटों का इस्तेमाल किया गया था वो कोई आम ईंटें नहीं थी बल्कि वाटर प्रूफ ईंटें थी।
यहाँ के स्नान घरों में और नालियों में जो इटे इस्तेमाल हुई थी उन पर जिप्सम और चारकोल की पतली परत चढ़ाई गई थी। चारकोल की परत किसी भी हालत में पानी को बाहर नहीं निकलने देती थी। इससे यह पता चलता है कि मोहनजोदड़ो के लोग चारकोल जैसे तत्व के बारे में भी जानते थे, जिसे वैज्ञानिकों ने कई सालों बाद खोजा था। माना जाता है कि दुनिया को कुएं की देह हड़प्पा सभ्यता ने ही दी थी। इस शहर में 700 से ज्यादा कुएं होने के सबूत मिले हैं। यह खुदाई में कई ऐसी चीजें मिली हैं, जिससे यह समझा जाता है कि इस सभ्यता के लोग तंत्र मंत्र में भी काफी विश्वास रखते थे। मोहनजोदड़ो शहर कोई सामान्य शहर नहीं था। इस शहर में बड़े बड़े घर, चौड़ी सड़कें और बहुत सारे कुएं होने के प्रमाण मिलते हैं। आप ये जानकर और भी चौंक जाएंगे कि इस शहर में पानी और गंदगी निकालने के लिए नालियां तक बनाई गई थी। यहाँ के लोग स्वच्छता के मामले में इतने जागरूक थे जितने शायद आज के लोग भी नहीं हैं। आप ये जानकर हैरान हो जाएंगे कि हजारों साल पुरानी इस सभ्यता के हर घर में बाथरूम और टॉयलेट हुआ करता था, और टॉयलेट भी ऐसा जिसे आज हम पश्चिमात्य टॉयलेट कहते हैं। मोहनजोदड़ो का एक रहस्य ऐसा है जो आज तक कभी सुलझ नहीं पाया, वो ये है कि यहाँ से खुदाई में निकली चीजों पर कौन सी लिपि की बनावट है, ये वैज्ञानिक आज तक समझ नहीं पाए। अगर यहाँ की भाषा वैज्ञानिकों को समझ में आ जाए तो यहाँ चुके हजारों साल पुराने कई राज सामने आ सकते हैं। यहाँ एक बहुत बड़ा स्विमिंग पूल खोजा गया जिसका आकार 900 स्क्वायर फीट था। इसे ग्रेट बाग नाम दिया गया। इस स्विमिंग पूल को ऐसे टेक्निक से बनाया गया था जिसके तहत इसमें सिंधु नदी का पानी भरा जा रहा था। दुनिया का सबसे मशहूर रोमन बाग, जिसे काफी पुराना और ऐतिहासिक माना जाता है, हड़प्पा सभ्यता के सैकड़ों साल बाद बनाया गया था। मोहनजोदड़ो में किसी भी मंदिर के कोई भी अवशेष नहीं मिले, लेकिन यहाँ मिले एक शिल्प पर तीन मुख वाले देवता की एक मूर्ति मिली है जिसके चारों ओर हाथी, गेंडा, चीता और भैंसा है। सबसे पहले स्वस्तिक के निशान मोहनजोदड़ो में ही मिले थे। और तो और यहाँ असंख्य देवियों की मूर्तियां भी मिली है। इसका मतलब है कि यहाँ के लोग मूर्ति पूजा में विश्वास करते थे। हैरान करने वाली बात तो यह है कि यहाँ देवियों की मूर्ति के अलावा सिर्फ एक शिवलिंग मिला है जो इतिहासकारों के अनुसार 5000 साल से भी ज्यादा पुराना है। यहाँ खुदाई में मिले कुछ कंकालों के दांतों का निरीक्षण जब किया गया तो एक चौंकाने वाली बात सामने आई कि वो लोग आज की ही तरह नकली दांतों का भी इस्तेमाल करते थे। इसका मतलब ये हुआ कि हड़प्पा सभ्यता में चिकित्सा पद्धति भी काफी हद तक विकसित थी। 1999 में यहाँ एक हैरान कर देने वाली खोज हुई। शोधकर्ताओं की कई घंटों की मेहनत के बाद यहाँ की जमीन में मिट्टी के नीचे दबे उस वक्त की लिपि के कुछ अक्षर और चिन्ह मिले। जांच करने के बाद पता चला कि यह लकड़ी का एक बड़ा बोर्ड हुआ करता था जो इस शहर के मुख्य दरवाजे के ऊपर लगाया जाता था, लेकिन दुर्भाग्य से खोजकर्ता उनकी लिपि को समझ नहीं सकते। जिस दिन उनकी लिखावट समझ आएगी उस दिन शायद मोहनजोदड़ो का सबसे बड़ा राज सामने आएगा। इस सभ्यता के लोग इतने विकसित थे, इसका एक और उदाहरण यह है कि उस समय इन लोगों ने अपने शहर को बाढ़ के पानी से बचाने के लिए शहर के बाहर एक बड़े बांध का निर्माण किया था। और यही नहीं, इस बाढ़ के पानी को वो लोग छोटे छोटे टैंक्स में जो शहर के चारों ओर बनाए गए थे उसमें जमा करते थे। इस पानी का इस्तेमाल पूरा शहर तो करता ही था, बल्कि पूरे साल भर वो लोग खेतों के लिए भी इस पानी का इस्तेमाल करते थे। आज के समय में इस जगह के गांव में बारिश के मौसम में पूरा पानी भर जाता है, लेकिन आज से 4000 साल पहले यहाँ रहने वाले लोगों ने इसका हल निकाल लिया था। आज हमारे कुछ शहरों में गर्मी के मौसम में पानी की समस्या रहती है और इसके बावजूद हम लोग बारिश के पानी को इकट्ठा करके उसका इस्तेमाल नहीं करते। मोहनजोदड़ो में खोजकर्ताओं ने कुछ ऐसे स्ट्रक्चर की खोज की है जिससे ये पता चला है कि यहाँ के लोग बारिश का पानी इकट्ठा करके उसका इस्तेमाल करते थे।
आभूषण और हथियार और तो और सोने की कलाकृतियां बनाने में माहिर थे। यह भारी मात्रा में सिक्के मिले हैं जो मिट्टी के थर पर एक खास तरह के साँचों से बनाए जाते थे। आज के कई सारे आधुनिक खिलौने भी यह खुदाई में मिले हैं जो मिट्टी के बने थे और तो और यहाँ के लोग शतरंज जैसे खेल भी खेलते थे। मोहनजोदड़ो में व्यापार बड़े पैमाने पर होता था। उन दिनों कोई भी मुद्रा नहीं चलती थी बल्कि चीजों की अदला बदली से व्यापार होता था। हड़प्पा सभ्यता के लोग समुद्र के रास्ते दूसरे देशों से भी व्यापार करते थे और इसके सबूत मिले हैं अबू धाबी में। अबू धाबी में खोजकर्ताओं को एक कुआं मिला है और इस कुएं में हड़प्पा सभ्यता से जुड़ी कुछ चीजें भी मिली है जो दिखाती है कि हड़प्पा सभ्यता के लोग समुद्री मार्ग में 3,500 किलोमीटर दूर तक का सफर तय करते थे। ये अपने आप में एक बड़ा सवाल है कि हड़प्पा सभ्यता का अंत कैसे हुआ। वैज्ञानिकों ने यहाँ मिली चीजों की कार्बन डेटिंग के बाद कुछ तथ्य सामने रखे हैं और इनसे ये पता चलता है कि मौसम में आया बड़ा बदलाव इस सभ्यता की विलुप्त होने की बड़ी वजह थी। धीरे धीरे नदियों ने अपनी धाराएं बदल दी, पानी की भयंकर कमी हो गई, साथ ही खराब मानसून इस सभ्यता के लिए कई मुसीबतें लेकर आया और ये सभ्यता विलुप्त हो गई। विद्यार्थी मित्रों, आपणे मोहनजोदड़ोनी विडियो क्लिप जो एनी अंदर आपने तमाम प्रकारनी माहिती छे अने उत्पत्तिथी मांडी अने अंत कई रीते थयो ते आपने बधुं विडियो क्लिपमां जोवा मळ्युं। हवे तमने आमांथी केवा केवा प्रश्नो छे ए पूछाई शके, तो एवो प्रश्न पूछाई शके कि एक विशाळ स्नानागारना अवशेषो क्या नगरमांथी मळी आव्या, तो तमारे जवाब लखवानो छे कि मोहनजोदड़ो नगरमांथी मळी आव्या छे। बीजो प्रश्न एवो पण पूछाय कि सिंधु खीणनी संस्कृतिनुं नगर आयोजन केवुं हतुं, तो तमारे जवाब लखवानो छे कि सिंधु खीणनी संस्कृतिनुं नगर आयोजन सुव्यवस्थित सुसंकलित अने उत्तम इजनेरी कला कौशल्यवाळुं हतुं। पछी एवो पण प्रश्न पूछाई शके कि मोहनजोदड़ोना स्नान कुंडमां वस्त्रो बदलवा कई व्यवस्था हती, तो मोहनजोदड़ोना स्नान कुंडमां वस्त्रो बदलवा माटे स्नान कुंडनी फरते ओरडीओ पण હતી। હડપ્પા કઈ નદીના કિનારે આવેલું છે, આજે તમને ઉપર ફકરો બતાવી રહ્યા છે એની અંદરથી જ આવો પ્રશ્ન છે તમને પૂછાઈ શકે એમ છે। તો હડપ્પા પાકિસ્તાનમાં રાવી નદીના કિનારે આવેલું છે। પુરાતત્વીય સ્થળ હડપ્પા ક્યાં આવેલું છે, પુરાતત્વીય સ્થળ હડપ્પા હાલ પાકિસ્તાનમાં પંજાબ પ્રાંતના મોન્ટગોમરી જિલ્લામાં આવેલું છે। હડપ્પા નગરની મુખ્ય વિશેષતાઓ કઈ હતી, હવે હડપ્પા નગરની મુખ્ય વિશેષતા તેના અન્ન ભંડારો છે। અહીં રાવી નદીના કિનારે 12 જેટલા અન્ન ભંડારો મળી આવેલા છે। તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આવા પ્રશ્ન છે એ તમને મોહિંજોદડો એમાંથી પૂછાઈ શકે એમ છે। તો હવે એના પછીનો મુદ્દો આપણે જોઈએ કે લોથલ, તો લોથલ જે છે એ અમદાવાદ જિલ્લામાં ધોળકા તાલુકામાં ભોગાવો નદીના કિનારે આવેલ છે। યાદ રાખજો લોથલ જે છે કયો જિલ્લો, તો કે ભાઈ અમદાવાદ જિલ્લામાં ધોળકા તાલુકો છે ત્યાં ભોગાવો નદીના કિનારે લોથલ છે આવેલું છે। લોથલ પ્રાચીન સમયમાં એક વેપારી બંદર અને ઔદ્યોગિક નગર હતું। શું હતું, એક તો પ્રાચીન સમયની અંદર એક વેપારી બંદર અને ઔદ્યોગિક નગર તરીકે પ્રખ્યાત હતું। લોથલમાં ઈંટોનું બનેલું એક માળખું મળી આવ્યું છે, તેને ધક્કો એટલે ડોકયાર્ડ માનવામાં આવે છે। અહીં આવતા વાહનોને લાંગરીને માલ સામાન ચઢાવવા ઉતારવાના કામ માટે ઉપયોગમાં આવતું હોવાનું માની શકાય છે। અને આ ઉપરાંત અહીં વખારો અને મણકા બનાવવાની ફેક્ટરી પણ મળી આવે છે, જેથી કહી શકાય છે કે લોથલ પ્રાચીન ભારતનું સમૃદ્ધ બંદર હશે અને હડપ્પીય સભ્યતાનો આંતરરાષ્ટ્રીય વેપાર લોથલના બંદર મારફતે થતો હશે। અહીંયા ચિત્રમાં તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો કે અહીંયા જે છે આ લોથલ બંદર આવેલું છે। ચિત્રની અંદર ધોળાવીરા કચ્છ જિલ્લામાં ભચાઉ તાલુકામાં ખડીરબેટ વિસ્તારમાં આવેલ પુરાતત્વીય સ્થળ છે। સામાન્ય રીતે હડપ્પીય નગરો બે ભાગમાં એટલે દ્વિસ્તરીય વહેંચાયેલા છે, જ્યારે ધોળાવીરાનું નગર 3 ભાગમાં એટલે ત્રિસ્તરીય છે। એક સીતાડલ કિલ્લો, બીજું ઉપલું નગર અને ત્રીજું છે નીચલું નગર। ધોળાવીરા નગરની મુખ્ય વિશેષતા વરસાદના પાણી સંગ્રહની વ્યવસ્થા અને સ્ટેડિયમ છે।
એટલે કે આ પેલું જે છે સિટાડલ કિલ્લો, ઉપલું નગર અને નિટનો નગર, એની અંદર આપણે હમણાં પહેલાં જ મેં તમને કહેલું હતું કે તેની વ્યવસ્થા જે રીતે કરેલી હતી કે ભાઈ વ્યક્તિ મુજબ છે ત્યાં સિટાડલ એટલે ઊંચો, જે ઉચ્ચ અધિકારીઓ ત્યાં રહેતા, એનાથી જે નિમ્ન કક્ષાનો હોય ત્યાં રહેતા, અને સાવ નીચલું નગર છે તેને સામાન્ય માણસો છે એ સમયમાં રહેતા, અને વરસાદનું પાણી જે છે એનો સંગ્રહ પણ કરતા, અને ત્યાં એક સ્ટેડિયમ પણ એનું હતું. પછી રાજસ્થાન જે છે એ રાજસ્થાનનું કાલી બંગન નગર હડપ્પીય સભ્યતાનું કૃષિ ક્રાંતિનું મુખ્ય મથક હતું. આ પ્રશ્નમાં અને ખાલી જગ્યામાં પણ પૂછાઈ શકે છે. રાજસ્થાનનું કાલી બંગન નગર જે છે હડપ્પીય સભ્યતાનું ખાલી જગ્યા મુખ્ય મથક હતું, તો તમે લખી શકશો કૃષિ ક્રાંતિનું મુખ્ય મથક હતું. અહીં ખેડેલા ખેતરના અવશેષો તેની સાબિતી પૂરી પાડે છે. અહીં મળી આવેલ તાંબાના અવશેષો એ પુરાવા કરે છે કે અહીં તાંબાના ઓજારો નિર્માણ થતું હશે અને આ ઓજારો કૃષિ ક્ષેત્રે ઉપયોગમાં લેવાતા હશે. આમ સિંધુ ખીણ સભ્યતાનું નગર આયોજન સુવ્યવસ્થિત અને સુંદર ઇજનેરી કળા ધરાવતું આયોજનબંધ અને કલાકૌશલ્યયુક્ત હતું. તેમાં તે વખતના શાસક વર્ગની શાસન શક્તિ, ઇજનેરોની બુદ્ધિમત્તા અને કારીગરોની કલા શક્તિનું અદ્ભુત પ્રતિબિંબ પડે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોયું કે આ કાલીબંગન જે છે, ધોળાવીરા છે, લોથલ છે, તો આ ત્રણેયની આપણે ચર્ચા કરી. હવે આપણે છે લોથલ જે બંદર છે એની હું તમને એક વિડીયો ક્લિપ બતાવું છું. રોક સ્ટાર જે ચેનલ છે એને ખૂબ જ સરસ વિડીયો ક્લિપ બનાવી છે, જે તમને પણ ખૂબ જ અભ્યાસમાં ઉપયોગી થઈ શકે એમ છે, તો એનો પણ આપણે આભાર માનીએ. તો ચાલો પહેલાં આપણે છે લોથલ બંદર એની એક વિડીયો ક્લિપ તમને હું બતાવું. આજે આપણે જાણીશું લોથલ ગામના ઇતિહાસ વિશે. તો મિત્રો, સૌથી જૂની પ્રાચીન સભ્યતા આપણા ગુજરાતના લોથલ ગામમાં આવેલી છે. આ અમદાવાદ જિલ્લાના ભાલ વિસ્તારમાં આવેલ સરદવાળા શહેરમાં લોથલ ગામ આવેલ છે. લોથલ સભ્યતાની શોધ વર્ષ 1954ના નવેમ્બર માસમાં થઈ હતી. આની શોધ એ.એસ. રાવ નામના વ્યક્તિએ કરી હતી. સામાન્ય રીતે લોથલ શબ્દનો અર્થ થાય છે મુક્તિ પામેલા લોકો. ઇતિહાસ પ્રેમીઓ માટે આ પ્રાચીન સ્થળ મુલાકાત લે તો લેવી જ જોઈએ. લોથલ એ સૌથી પ્રાચીન સભ્યતા માનવામાં આવે છે. મિત્રો, જો સિંધુ સભ્યતાનું સ્થાન ભારતમાં કોઈ જગ્યાએ આવેલું હોય તો તે છે લોથલ. હડપ્પાકાલીન સ્થળ પણ લોથલમાં સ્થિત છે. આ સ્થળે તમને બહુમૂલ્ય કિંમતી પથ્થરો સરળતાથી ઉપલબ્ધ થશે. સિંધુ ખીણની સંસ્કૃતિ વખતેના મહત્વના નગરો પૈકીનું એક નગર એટલે કે લોથલ છે. મિત્રો, અહીંથી જહાજ આવન જાવન કરતા હતા તેવા પુરાવા અહીંયા મળી આવેલા છે. અહીંથી સંભવિત ઘરેણા, વસ્તુ, ધાતુઓ વગેરેની નિકાસ થતી હતી તેવું માનવામાં આવે છે. અહીં રહેલા લોકોનો ધંધો ઇજિપ્ત સુધી ફેલાયેલો હતો એવા પુરાવા મળ્યા છે. ભારતમાં જેટલો સમય બદલ ગ્રહણ થયો તેટલા 4,500 વર્ષ પહેલા જગતનો કેટલાક બંદરોનો દબદબો હતો, જેમાં લોથલનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. લોથલ નગર સંપૂર્ણપણે 4 દિવાલોથી ઘેરાયેલ છે. આ 4 દિવાલોની અંદર બધા જ પ્રકારની આજે પણ સંરચના પ્રાપ્ત થાય છે. અહીં એક મ્યુઝિયમ પણ છે, જેમાં જવા માટે ટિકિટનો પણ દર રાખેલો છે. મિત્રો, આની અંદર તમને અહીં ખોદકામ કરતા મળી આવેલી તમામ વસ્તુઓ તમને જોવા મળી રહી છે, જેમ કે હાથીના દાંત, ધૂળ એટલે કે માટી, બેશકિંમતી પથ્થરો, પારાથી બનેલા આભૂષણો, સોનાના હારના ચિત્રો, તાંબાથી બનેલા ઓજારો, માછલી પકડવાના કાંટા, તીર, પિરામિડની મુદ્રાઓ, માટીના વાસણો, રમકડાઓ, બંગડીઓ, શતરંજના મોહરા, જે આકૃતિ અને સળગેલી ઈટેલી વસ્તુઓ પણ તમને અહીંયા જોવા મળી આવશે. મોહેંજોદારો સભ્યતાની જેમ જ અહીંના ઘરો પણ સ્નાનઘાટ અને નળિયાથી બનેલા છે. જોકે થોડા સમય બાદ નદીનો રસ્તો બદલાવાના કારણે અને સમુદ્રમાં થયેલ દબાણના કારણે આ સ્થળે મળદા એટલે કે ડેડ બોડીના પરાવર્તન થઈ ચૂક્યું હતું. તો મિત્રો, આ હતો લોથલનો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે લોથલ બંદરની વિડીયો ક્લિપ એક જોઈ, જેથી તમને ઘણી બધી માહિતી છે એમાંથી મળી. હવે ત્યાર પછીનો જે મુદ્દો આવે છે હડપ્પીય સભ્યતાનું આર્થિક જીવન, એટલે કે સિંધુ ખીણ સભ્યતાના લોકો ખેતી, પશુપાલન, વેપાર, હુન્નર ઉદ્યોગ જેવા વ્યવસાયો કરતા હતા.
ખેતીમાં તેઓ ઘઉં, જવ, વટાણા, તલ, સરસવ વગેરે પાકોની છે એ ખેતી કરતા, ખેતીમાં જમીન ખેડવા હળનો ઉપયોગ કરતા, પશુપાલનમાં તેઓ ગાય, ભેંસ, બકરી, ખૂંદવાળો બળદ પાડતા, તેઓ આંતરિક અને આંતરરાષ્ટ્રીય વેપાર કરતા. અહીંનું સુતરાઉ કાપડ છેક મેસોપોટેમિયા અને તેના માધ્યમથી ઇજિપ્ત સુધી પહોંચતું એમ બે ઇતિહાસકારો માને છે. આ ઉપરાંત તેમના અન્ય વ્યવસાયોમાં માટીકામ, ધાતુકામ, મણકા બનાવવાની કલા, શિલ્પકલા વગેરેનો છે એ હડપ્પીય સભ્યતાનો છે એની અંદર સમાવેશ આપણે કરી શકીએ છીએ. ત્યાર પછી આપણે જોઈએ કે ભાઈ હડપ્પીય સભ્યતાનું સમાજ જીવન કેવું હતું. તો સિંધુ ખીણ સભ્યતાના લોકોનો મુખ્ય વ્યવસાય ખેતી અને પશુપાલન છે એ હતો અને આ સમયની પ્રજાના ખોરાકમાં ઘઉં, જવ, બાજરી, વટાણા, તલ, ખજૂર વગેરેનો છે એ સમાવેશ થતો. પશુપાલનના કારણે તેમના ખોરાકમાં દૂધ, દૂધની બનાવટોનો સમાવેશ થતો અને આ સભ્યતાના અવશેષો માછલી પકડવાના હુક, ગલ મળી આવ્યા છે તેથી ખોરાકમાં માછલીનો પણ સમાવેશ થતો હશે. સિંધુ ખીણની સભ્યતામાંથી મળી આવેલા શિલ્પોના આધારે એ સમયના લોકોનો પોશાક વિશે માહિતી મળે છે કે અહીંના સ્ત્રી પુરુષો બે કપડાં પહેરતા, કમરથી નીચેના ભાગમાં હાલની ધોતી જેવું અને ઉપરના ભાગમાં ડાબા ખભા વસ્ત્ર પરિધાન કરેલ પથ્થરની મૂર્તિ. તમે અહીંયા એક આપને શિલ્પકલાનો એક સુંદર નમૂનો આપેલો છે જે તમે અહીંયા જોઈ શકો છો અને એ લોકો છે એ સમયની અંદર સ્ત્રી અને પુરુષો બે જ કપડાં પહેરતા, કમરથી નીચેના ભાગમાં હાલ ધોતી જેવું વસ્ત્ર પહેરતા અને ઉપરના ભાગમાં ડાબા ખભા એટલે કે વસ્ત્ર પરિધાન એ ખભા ઉપર તમને ચિત્રમાં જોઈ શકો છો કે એ સમયની અંદર કઈ રીતે છે વસ્ત્રો પહેરતા. આપણે એક નમૂનો બતાવેલો છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ. જમણા હાથની નીચે આવે એમ ઉપવસ્ત્ર વીંટતા, મુખ્યત્વે તેઓ સુતરાઉ કાપડનો ઉપયોગ કરતા અને ઊની વસ્ત્રથી પણ પરિચિત હતા. ધાતુ તથા હાથી દાંતની બનેલી મળેલી સોયના આધારે અનુમાન થાય છે કે તેઓ સીવીને કપડાં પહેરતા હશે. આમ છતાં મોટાભાગના લોકો સીવ્યા વિનાના કપડાંનો ઉપયોગ કરતા હશે. હવે જો આપણે એવું કહી શકીએ કે ભાઈ એ સુતરાઉ કાપડ અને ઊન એનાથી પણ એ પરિચિત હતા એ સમયના લોકો, અને ધાતુ અને હાથી દાંતની બનેલી એક મળેલી સોય એના ઉપરથી આપણે અનુમાન કરી શકીએ કે જો એને સોયને ખ્યાલ હશે તો એ કપડાં સીવીને પણ પહેરતા હશે અને મોટાભાગના લોકો છે એ સીવ્યા વગરના કપડાં પહેરતા હશે એવું આપણે અનુમાન છે આ મળેલી વસ્તુ ઉપરથી કરી શકીએ છીએ. આ સમયના લોકો આભૂષણોમાં કંઠહાર એટલે કે ગળાનો હાર, હાથમાં વીંટી, કાંડામાં કડા સ્ત્રી અને પુરુષ અને પહેરતા, સ્ત્રીઓ બંગડીઓ, કાનમાં કુંડળ, કંદોરો, ઝાંઝર વગેરે આભૂષણો પહેરતી. આ આભૂષણો સોના, ચાંદીના અને કિંમતી પથ્થરોમાંથી બનાવવામાં આવ્યા હતા. તો જો એ સમયના લોકોના છે આભૂષણો મળી આવ્યા તો એ હાથમાં વીંટી પહેરતા, ગળામાં સ્ત્રીઓ હાર પહેરતી અને જે કાનની અંદર કુંડળ, કંદોરો, ઝાંઝર જે અત્યારની સ્ત્રીઓ પહેરે છે તો એ સમયની અંદર પણ સ્ત્રીઓ છે આભૂષણો છે એ પહેરતી હતી અને અમુક છે કિંમતી પથ્થરોમાંથી પણ બનાવેલા હતા અને એનો ઉપયોગ એ સમયના લોકો છે ત્યારે કરતા હતા. સિંધુ ખીણ સભ્યતાના લોકો માટીના, તાંબાના, કાંસાના વાસણો બનાવતા જેમાં માટીમાંથી પ્યાલા, વાટકી, કુલડી, ગાગર, રકાબી, કથરોટ વગેરે વાસણનો સમાવેશ થતો. સિંધુ ખીણ સભ્યતાના લોકોએ પોતાના બાળકો માટે વિવિધ પ્રકારના રમકડા બનાવ્યા હતા જેમાં પંખી આકારની સિસોટીઓ, ઘૂઘરા, ગાડા, લખોટી, પશુ પંખી અને સ્ત્રી પુરુષ આકારના રમકડાનો સમાવેશ થાય છે. એક રીતે જોઈએ તો આ પ્રજાની સર્જન શક્તિ અને કલા કારીગીરી એમના રમકડામાં વ્યક્ત થાય છે. માથું હલાવતા કરામત દર્શાવતા રમકડા જોવા મળે છે. અહીંયા તમને એક
ચિત્ર જોઈ જ શકો છો કે એક સુંદર મજાનું ગાડું બનાવેલું છે, એની અંદર માટલા ભરેલા છે, બે બળદ બનાવેલા છે. તો આ માટીમાંથી છે સુંદર મજાના રમકડાઓ છે પોતાના બાળકો માટે એ સમયના લોકો છે એ બનાવતા હતા. એટલે આપણે કહી શકીએ કે એની જે સર્જન શક્તિ છે, એની કલાકારીગીરી છે એ ખૂબ જ અદ્ભુત હતી, જેને આપણે વ્યક્ત ના કરી શકીએ એટલું સુંદર છે એ ચિત્રો અને જે વસ્તુઓ બનાવતા માટીમાંથી છે એ ખૂબ જ સરસ બનાવતા. તો એ સમયના લોકો છે એની જે કામ હતું જે ખૂબ જ સરસ હતું કે માટીમાંથી સુંદર રમકડા બનાવતા, પછી કાંસાના તાંબાના એ વાસણો પણ બનાવતા હતા. અને માથું હલાવતા પ્રાણી અને ઝાડ પર ચડતા વાનરની કરામત દર્શાવતા રમકડાઓ છે એ સમયની અંદર બનાવેલા હતા. તો ત્યાર પછીનો જે મુદ્દો આવે છે કે ધાર્મિક જીવન અને અંતિમ વિધિ. તો હડપ્પીય સભ્યતાના ધાર્મિક જીવન વિશે આપણને મૂર્તિ અને મુદ્રાઓમાંથી મળી આવે છે. તો મૂર્તિઓમાં માતૃકા દેવીની મૂર્તિઓનો ઇતિહાસકારો ધરતી માતાનું પ્રતીક ગણે છે. એટલે કે હડપ્પીય સભ્યતાના લોકો ધરતી પૂજા સવિશેષ કરતા હતા, કારણ કે ધરતી અન્ન અને પાણી આપે છે. આ ઉપરાંત તેઓ વૃક્ષ પૂજા, પશુ પૂજા, નાગ દેવતા, સ્વસ્તિક પૂજા કરતા હશે. લોથલ અને કાલી બંગનમાં અગ્નિ પૂજાનો અવશેષો છે એ મળી આવ્યા છે. એટલે એ લોકોનું ધાર્મિક જીવન કેવું હતું? તો કે ભાઈ એ જે માતૃકા દેવીની મૂર્તિ છે એનો ઇતિહાસકાર એવું માને છે કે એને ધરતી માતા તરીકે ગણતા, કેમ કે ધરતીમાંથી છે પાણી અને અન્ન મળી રહેતું. એટલે એ લોકો છે એની પૂજા કરતા. એ સિવાય વૃક્ષ, જેમ અત્યારે આપણે કેમ વટ વૃક્ષ છે એનું સ્ત્રીઓ વ્રત કરતી હોય છે ને રહે છે, એ સમયની અંદર પણ એવું હતું કે વૃક્ષોની પૂજા કરતા, પશુઓની પણ પૂજા કરતા, નાગ દેવતા છે એની પણ પૂજા કરતા. આમ લોથન એટલે કાલી બંગનમાં અગ્નિ પૂજાનો છે એ અવશેષો આપણને પ્રાપ્ત થયા છે. હડપ્પીય સભ્યતાના લોકો મૃત્યુ પામનાર મનુષ્યને ડાકતા હશે અને ઘણી જગ્યાએ અગ્નિ સંસ્કારના પુરાવો પણ મળ્યા છે. તેઓ મૃતકને ડાંટતા અને તેની સાથે કેટલીક વસ્તુઓ પણ મૂકતા જે તેમના મૃત્યુ પછીના જીવનની તેમની કલ્પના બતાવે છે. હવે એ સમયના લોકોનું છે એ મૃત્યુ થતું તો અમુક લોકો છે એને ડાંટી પણ દેતા, અમુક લોકો છે એને અગ્નિ સંસ્કાર પણ આપતા, અને જ્યારે એને ડાંટતા ત્યારે અમુક વસ્તુઓ છે એની સાથે અંદર છે એ મૂકી દેતા, અને મૃત્યુ પછીના જીવનની તેમની કલ્પના છે આપણને બતાવે છે. ત્યાર પછી આવે છે લિપિ અને ભાષા. તો સિંધુ ખીણ સભ્યતાના અવશેષોમાંથી મુદ્રાઓ, મુદ્રિકાઓ, તામ્રપત્રિકાઓ મળી આવે છે. તેમના ઉપર કોઈ અણઉકેલાયેલી રહસ્યમય ભાષામાં લિપિબંધ લખાણો જોવા મળે છે. જો કે આ લખાણો ટૂંકા છે, માત્રાવાળા અક્ષરો અને જોડાક્ષરો જોવા મળે છે. આ લિપિ ઉકેલવા ઘણા પ્રયત્નો થયા છે પરંતુ તેમાં હજી સફળતા મળી નથી. ત્યાર પછીનો મુદ્દો છે ગુજરાતમાં હડપ્પીય સભ્યતાના સ્થળો કયા કયા છે, નામ યાદ રાખજો. ગુજરાતમાં સુરેન્દ્રનગર જિલ્લામાં રંગપુર, અમદાવાદ જિલ્લામાં લોથલ, રાજકોટ જિલ્લામાં રોજડી, શ્રીનાથગઢ, કચ્છ જિલ્લામાં દેસલપર, ધોળાવીરા, સુરકોટડા, જામનગર જિલ્લામાં લાખાબાવડ, આમરા, ભરૂચ જિલ્લામાં કીમ નદીના કિનારે ભાગા તળાવ વગેરે પ્રદેશમાં હડપ્પીય સભ્યતાની નાની મોટી વસાહતો મળી આવે છે. આ નામ વિદ્યાર્થી મિત્રો તમે બધા યાદ રાખજો, પ્રશ્નની અંદર પણ પૂછાઈ શકે એમ છે. પછી આવશે હડપ્પીય સભ્યતાનો અંત છે કઈ રીતે થયો હતો? તો કે ઇતિહાસકારો ધરતીકંપ, પૂર, રોગચાળો કે બાહ્ય આક્રમણના કારણે આ સભ્યતાનો અંત આવ્યો હશે એવું માને છે. જો કે આજે પણ ઇતિહાસકારો માટે તેનો અંત સંશોધનનો વિષય રહ્યો છે. એટલે ઇતિહાસકારો એવું કહે છે કે આ સભ્યતાનો અંત છે કાં તો ધરતીકંપ થયો હોવો જોઈએ, કાં અચાનક એવું પૂર આવ્યું હોવું જોઈએ, અથવા તેવો કોઈ રોગચાળો ફાટી નીકળ્યો હોવો, જેમ કે અત્યારે કોરોનાની પરિસ્થિતિ છે તો વિશ્વની અંદર આ આખો દેશ છે એનો સામનો કરે છે. કેટલા બધા લોકોના મૃત્યુ પણ થઈ ગયા છે, તો આવું પણ એક કારણ હોઈ શકે કે એનો અંત આવ્યો હશે. અને અત્યારે વૈજ્ઞાનિકો છે એ તો હજી પણ એનો સંશોધનનો વિષય જ બની રહ્યો છે કે ભાઈ આનો અંત છે કઈ રીતે થયો હશે. વૈજ્ઞાનિકો જ્યાં સુધી સંશોધનો નહીં કરે ત્યાં સુધી એને નક્કર પુરાવા નહીં મળે, ત્યાં સુધી સાચું નહીં માને. જ્યારે એને સાચી સાબિતી મળી જશે ત્યારે જે વાત માનશે કે કદાચ ધરતીકંપને કારણે જ આનો છે એ અંત આવ્યો હશે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો એક નવો મુદ્દો આપણે આવે છે આપણા પ્રાચીન ગ્રંથો. તો
ऋग्वेद અને તેનું અધ્યયન આમ તો આપણે છે વેદ છે ચાર છે ઋગ્વેદ યજુર્વેદ સામવેદ અને અથર્વવેદ ઋગ્વેદ એ આપણો પ્રાચીનતમ ગ્રંથ છે જેમાં 10 મંડળોમાં 1028 પ્રાર્થનાઓ જેને સૂક્ત કહે છે તેનો સમાવેશ થાય છે ઋગ્વેદ એ પ્રાચીન જ્ઞાનનો ભંડાર છે તે પ્રાચીન સંસ્કૃત કે વૈદિક સંસ્કૃત ભાષામાં લખાયેલ છે ઋગ્વેદના માધ્યમથી આર્યોના રાજકીય સામાજિક આર્થિક અને ધાર્મિક જીવનનો પરિચય મળે છે ઇતિહાસકારો પુરાતત્વવિદો ઇતિહાસ જાણવા માટે પ્રાચીન અવશેષોની સાથે ઋગ્વેદનો પણ અભ્યાસ કરે છે અને ઋગ્વેદના કેટલાક સૂક્તો સંવાદ સ્વરૂપે છે હવે તો આપણે ઋગ્વેદ વિશે અભ્યાસ કરીએ એ પહેલાં આપણને થોડુંક આપણે મૌલિક જ્ઞાન મેળવીએ એટલે કે વેદો શું છે તો કે ભાઈ વેદોમાં છે જ્ઞાન ભરેલું છે દુનિયામાં કેટલી પ્રકારની જડીબુટ્ટીઓ હોય છે કેટલી જડીબુટ્ટી કઈ રોગ માટે ઉપયોગી છે એ જ્ઞાન આપણને વેદમાંથી મળે છે વેદનો શાબ્દિક અર્થ જ્ઞાનનો ગ્રંથ થાય છે વેદ દેવતાઓ દ્વારા વેદનું પહેલું જ્ઞાન મહાદેવ અને બ્રહ્માને થયું હતું એટલે કે મહાદેવને પ્રાપ્ત થયું હતું અને મહાદેવે પહેલું જ્ઞાન છે કોણે આપ્યું હતું કે બ્રહ્માને આપ્યું હતું અને બ્રહ્માએ ચાર ઋષિની ઉત્પત્તિ કરી એનું નામ હતું અગ્નિ વાયુ આદિત્ય અને અંગિરા હતું આ ચાર ઋષિઓએ પોતાના તપથી વેદોને પ્રાપ્ત કર્યા અગ્નિ વાયુ અને આદિત્ય ઋષિએ ઋગ્વેદ અને યજુર્વેદ અને સામવેદને વ્યક્ત કર્યો છે અને અથર્વવેદનો સંબંધ છે એ મનોસ્મૃતિ અનુસાર મહાઋષિ અંગિરા સાથે છે એટલે વેદોથી અન્ય ધર્મની ઉત્પત્તિ થઈ વેદ શબ્દ ઉત્પત્તિ સંસ્કૃત વિદ શબ્દ પરથી થઈ છે વેદ એટલે જ્ઞાન ને વેદોને જ્ઞાનનો ગ્રંથ પણ કહેવામાં આવે છે વાસ્તવમાં વેદ છે 1,97,000,000 કરતાં પણ પ્રાચીન છે દ્વાપર યુગ વેદમાં એક જ હતો પણ સમજવા માટે ચાર એને છે એ વિભાગની અંદર વિભાજિત કરવામાં આવ્યો હતો અને વેદોમાં આયુર્વેદ ખગોળ ભૂગોળ બ્રહ્માંડ જ્યોતિષ રસાયણ ગણિત પ્રકૃતિ ઇતિહાસ વિધિવિધાનની જાણકારી આપણને મળે છે તો આ આપણે મૌલિક માહિતી મેળવી હવે આપણે આગળ જોઈએ કે ભાઈ ઋગ્વેદમાં પ્રજાકીય જીવનનો ઉલ્લેખો છે એ જોવા મળે છે ગણ સભા સમિતિ જેવી રાજકીય સંસ્થાઓની માહિતી ઋગ્વેદમાં છે સભા સમિતિની સરખામણીમાં નાની સંસ્થા છે અને તેમાં રાજ્ય મુખ્ય આગેવાનો બેસતા અને રાજ્યના અગત્યના પ્રશ્નોની ચર્ચા થતી તથા ન્યાય પણ અપાતો સંમતિ વિસ્તૃત સંસ્થા હતી જે રાજાને ચૂંટણી કરતી રાજાને મદદ કરવા સેનાધ્યક્ષ અને પુરોહિતની નિમણૂક થતી રાજાનું એક કાર્ય ગૌવેષણા પણ હતું અને ગૌવેષણા એટલે યુદ્ધ ઋગ્વેદમાં રાવી નદીના કિનારે 10 રાજાઓ વચ્ચે થયેલા યુદ્ધનો ઉલ્લેખ છે એ આપણને પ્રાપ્ત થાય છે ઋગ્વેદમાં આર્યોના સામાજિક જીવન વિશે માહિતી મળે છે સમાજનું એક કુટુંબ હતું અને પિતૃપ્રધાન અને સંયુક્ત કુટુંબ વ્યવસ્થા હતી સમાજ વર્ણ અને જ્ઞાતિઓમાં વહેંચાયેલ ન હતો એટલે કે સમાજમાં સૌ સમાન હતા કોઈ ઉચ્ચ નીચના ભેદભાવ ન હતા સ્ત્રીઓનું સમાજમાં ઊંચું સ્થાન અને સ્ત્રી સ્વાતંત્ર્ય હતું સ્ત્રીઓને સહધર્મચારિણી ગણવામાં આવતી અને યજ્ઞમાં તેમની હાજરી છે એ આવશ્યક ગણાતી તે પણ અભ્યાસ કરી શકતી તેમાં અપાલા લોપામુદ્રા ઘોષા જેવી વિદુષી સ્ત્રીઓએ તો ઋગ્વેદની ઋચાઓ પણ રચી છે કન્યા પુખ્ત ઉંમરની થાય ત્યારે તેના લગ્ન થતા જો એ સમયનું સામાજિક જીવન છે એ એક કુટુંબ સમાન હતું જેમાં પિતૃપ્રધાન અને સંયુક્ત કુટુંબને છે માન્યતા વધારે હતી એટલે કે એક કુટુંબની અંદર એક સાથે ઘણા બધા લોકો છે એ સાથે રહેતા હતા અને એ સમયની અંદર છે એ કોઈ ભેદભાવ ન હતો બધાને સમાન ગણવામાં આવતા હતા અને સ્ત્રીઓનું સ્થાન છે એ ખૂબ જ ઊંચું હતું સ્ત્રી સ્વતંત્ર હતી સ્ત્રી છે અભ્યાસ પણ કરી શકતી હતી અને કોઈ પણ યજ્ઞ કે કાંઈ પણ ધાર્મિક કાર્ય કરવું હોય તો સ્ત્રીઓની હાજરી છે આવશ્યક ગણવામાં આવતી અને સ્ત્રીઓ છે એની જ્યારે ઉંમર લાયક થાય જે કન્યા ત્યારે જ છે એના લગ્ન કરવામાં આવતા એટલે વ્યવસ્થા ખૂબ જ આપણે ઋગ્વેદમાં છે એ સારી ગણાવી શકીએ ઋગ્વેદમાં પ્રકૃતિ પૂજાનો ઉલ્લેખ છે જોવા મળે છે ઇન્દ્ર વરુણ અગ્નિ સૂર્ય વગેરેની પૂજાના ઉલ્લેખો જોવા મળે છે સવારની દેવી ઉષા અને સાંજની દેવી અદિતિનો ઉલ્લેખ છે એ જોવા મળે છે ઋગ્વેદમાં ગાય ઘોડા
અને બળદની ચર્ચા ઘણી જગ્યાએ થાય છે. ઋગ્વેદમાં અન્ય પશુઓની સરખામણીમાં ઘોડાને સૌથી વધુ ઉલ્લેખ થયો છે અને તેમના જીવનમાં પશુપાલનનું મહત્વ સૂચવે છે. પશુઓ માટે યુદ્ધ કરવું એ કબીલાય જીવન જીવતા લોકો માટે સામાન્ય હતું. સંપત્તિ મુખ્યત્વે પશુઓની સંખ્યા પર આધાર રાખતી, પશુપાલન સામૂહિક રીતે થતું અને ઋગ્વેદકાલીન અર્થવ્યવસ્થાના પ્રારંભિક ચરણમાં કૃષિ છે એ ગૌણ હતી. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે જોયું કે ભાઈ વેદો કેટલા છે, તો કે વેદો ચાર છે, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ ને અથર્વવેદ. તો ઋગ્વેદમાંથી આર્યોના જીવન વિશે કઈ કઈ માહિતી મળે છે, તો આપણને રાજકીય, સામાજિક, આર્થિક અને ધાર્મિક જીવન વિશે માહિતી મળે છે. અને ઋગ્વેદમાં દર્શાવેલી સમિતિ ક્યાં ક્યાં કાર્યો કરતી હતી, તો ઋગ્વેદમાં દર્શાવેલી સમિતિ રાજ્યના મહત્વના પ્રશ્નોની ચર્ચા કરતી હતી, તેમજ ન્યાય પણ આપતી, તે રાજાની ચૂંટણી પણ કરતી હતી. ઋગ્વેદકાલીન અર્થવ્યવસ્થામાં સંપત્તિનો મુખ્ય આધાર કોને ગણવામાં આવતો, તો તમે કહી શકશો કે અર્થવ્યવસ્થામાં પશુઓની સંખ્યા ને સંપત્તિનો મુખ્ય આધાર છે ગણવામાં આવતો હતો. તો વિદ્યાર્થી મિત્રો, આ પાઠની અંદર આપણે જે મુખ્ય મુખ્ય જે હતા, મોહેંજોદડો છે, લોથલ છે, ધોળાવીરા છે, ઋગ્વેદ છે, અને તે લોકોનું જીવન કેવું હતું, તેનું અંતિમ વિધિ કેવી હતી, બધા મુદ્દાઓની ચર્ચા છે આ પાઠની અંદર આપણે કરી છે. અને અહીંયા તમને કીધું છે કે આટલું જાણો, તો સૂક્તનો અર્થ છે કે સારી રીતે કહેવાયેલું. હવે તમને ખાલી જગ્યાની અંદર પણ પ્રશ્ન પૂછાઈ શકે, ખરા ખોટામાં પણ પૂછાઈ શકે, તો તમે છે એ યાદ રાખજો. વિદ્યાર્થી મિત્રો, આપણે એક પ્રશ્ન આવ્યો હતો, હડપ્પીય નગરો અને આજના નગરોની તુલના કરો. તો આપણે હડપ્પીય નગરો છે એમાં મોહેંજોદડોની નગર રચના કેવી હતી એ તમે જોઈ જ હતી આપણે વિડીયો ક્લિપની અંદર, કે ખૂબ જ સારી હતી, રસ્તાઓ પણ સારા હતા, ગટર યોજનાઓ પણ સારી હતી, સ્નાનાગાર પણ સારું હતું અને જે બધી એની વ્યવસ્થાથી ખૂબ જ સરસ હતી. અને આજની નગરની આપણે તુલના કરીએ તો આજે પણ આપણે જોઈએ છીએ કે એ સમયમાં જેટલું હતું એના કરતાં પણ આપણે વધારે છે, સારું અત્યારે આપણે નગર રચના છે જોઈ શકીએ છીએ. અત્યારે આપણે જોઈએ તો ભાઈ નર્મદાનું પાણી છે, બધાને ઘરે ઘરે મળી રહે છે, ગટર યોજના પણ અટાણે આપણે રોડ બની ગઈ, પહેલાં આપણે ઘરનું પાણી છે એ ગટર યોજનાની અંદર, એટલે કે ગટરની અંદર જ જાય, બહાર આપણું પાણી નીકળે નહીં, એ પણ ખૂબ જ સારી યોજના બનાવેલી છે. પાણીની પણ વ્યવસ્થા સારી છે, હવે રસ્તાઓ પણ આપણે સારા બની ગયા છે, મકાનો પણ આપણે સારા બની ગયા છે. હવે આપણે જોઈએ કે ઝૂંપડાવાળા અને મકાનોનું પ્રમાણ છે એ કેવું થઈ ગયું, તો કે ઓછું થઈ ગયું છે. પહેલાંના સમયની અંદર વધારે હતું, પણ હવે છે ધીરે ધીરે થતાં એ સુધારો આવી ગયો છે. એટલે આજની નગર જે યોજનાઓ છે, જે આપણે તુલના કરીએ હડપ્પીય નગરો સાથે, તો ખૂબ જ સારી છે. અને એ સમયની આપણે વાત કરીએ હડપ્પીય નગરોની, તો એ તો ખૂબ જ સારા કહેવાય કે પહેલાંના સમયની અંદર એ લોકોને એટલું બધું જ્ઞાન હતું કે એ સમયમાં જ એ લોકોની ગટર યોજના એટલી સરસ હતી, એના રસ્તાઓ પણ એટલા સરસ હતા. અને અત્યારે તો આપણે બધા નવા નવા સંશોધનો અને વિકાસને કારણે આપણે અત્યારે આટલો સુધારો આવ્યો છે, પણ પહેલાં તો આટલું છે સંશોધનો નહોતા, અને ત્યારે પણ એ લોકો આટલું જે રહેણી કરણી અને નગરો સુંદર અને સ્વચ્છ રાખતા, તો એ ખૂબ જ સારી બાબત કહેવાય. અને આજે પણ આપણે નગરની તુલના કરીએ તો એની સરખામણીએ બંને આપણે કહી શકીએ કે બંને સારા જ છે. અત્યારે પણ સ્વચ્છતાને વધારે મહત્ત્વ આપવામાં આવ્યું છે, ત્યારે પણ આપવામાં આવતું, એટલે આપણા જે નગરો છે એને હંમેશા આપણે સ્વચ્છ રાખવા જોઈએ. સ્વચ્છતા હશે તો બીમારીનું પ્રમાણ પણ ઘટશે. તો આ બે એક તુલના હતી. તો વિદ્યાર્થી મિત્રો, આ એક હવે આપણે છે એનું સ્વાધ્યાય આપણે, તો ચાલો હવે આપણે એનું સ્વાધ્યાય જોઈ લઈએ. તો તમને પહેલો જ પ્રશ્ન કીધો છે કે નીચે આપેલા પ્રશ્નોના વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. તો પહેલો વિકલ્પ કયો છે, તો કે સિંધુ ખીણ સભ્યતાના અવશેષો સૌપ્રથમ ક્યાં સ્થળેથી મળી આવ્યા, એ હડપ્પા, બી લોથલ, સી મોહેંજોદડો અને ડી કાલીબંગાન. તો એનો જવાબમાં શું આવશે, તો કે હડપ્પામાંથી આપણને છે આ અવશેષો મળી આવ્યા હતા, અહીંયા તમે જોઈ શકો છો એ. પછી બીજો વિકલ્પ છે હડપ્પીય સભ્યતાનો કૃષિ ક્રાંતિનું મથક ક્યું નગર હતું, એ લોથલ, બી મોહેંજોદડો, શ્રી કાલીબંગાન અને ડી છે ધોળાવીરા. તો એનો જવાબ શું આવશે, અહીંયા સી કાલીબંગાન. ત્રીજું છે ઋગ્વેદમાં કેટલા મંડળો છે, એ 12, બી 15, સી 10 અને ડી 4, તેમાં કેટલા આવશે 10. ત્યાર પછીનો બીજો પ્રશ્ન આવે છે ટૂંકમાં ઉત્તર આપો. તો એમાં તમને પહેલો જ પ્રશ્ન કીધો છે
કે હડપ્પીય સભ્યતાના નગરના રસ્તાઓનો પરિચય આપો. તો હડપ્પીય સભ્યતાના નગરના રસ્તાઓ છે સગવડતાવાળા હતા. શહેરના મુખ્ય બે રાજમાર્ગો, એક ઉત્તરથી દક્ષિણ અને બીજો પૂર્વથી પશ્ચિમ જાય, અહીં મુખ્ય માર્ગોની સમાંતરે શેરીઓ આવેલી હતી. રસ્તાઓ એકબીજાને કાટખૂણે મળતા હતા. આખું નગર ચોરસ અને લંબચોરસ વિભાગમાં વહેંચાઈ જાય એ રીતે રસ્તા અને શેરીઓનું આયોજન કરવામાં આવ્યું હતું અને જાહેર રસ્તાઓ પર રાત્રિ પ્રકાશની પણ વ્યવસ્થા હતી. હવે પ્રશ્ન બીજો, હડપ્પીય પ્રજાની સર્જન શક્તિ અને કલાકારીગીરી રમકડામાં વ્યક્ત થાય છે, વિધાન સમજાવો. તો આપણે કહી શકીએ કે હડપ્પીય સભ્યતાના અવશેષો રમકડા મળી આવ્યા છે. તે દર્શાવે છે કે આ સમયના લોકો બાળ પ્રેમી હતા. સિંધુ ખીણની સભ્યતાના લોકોએ પોતાના બાળકો માટે વિવિધ પ્રકારના રમકડા બનાવ્યા હતા. તેમાં પંખી આકારની સિસોટીઓ, ઘૂઘરા, ગાડા, લકોટી, પશુપંખી અને સ્ત્રી પુરુષ આકારના રમકડા, માથું હલાવતું પ્રાણી અને ઝાડ પર ચડતા વાનરની કરામત દર્શાવતા રમકડા છે એ મુખ્ય છે. આ પરથી કહી શકાય કે હડપ્પીય પ્રજાની સર્જન શક્તિ અને કલાકારીગીરી રમકડામાં વ્યક્ત થાય છે. પ્રશ્ન ત્રીજો આવે છે કે લોથલ વિશે નોંધ લખો. આ ટૂંકનોની અંદર પણ તમને પૂછાઈ શકે છે, ટૂંકા પ્રશ્નની અંદર પણ પૂછાઈ શકે છે. તો આપણે વિડીયો ક્લિપ હમણાં જ જોઈ છે તો તમને બધો ખ્યાલ જ હશે, અને તો પણ આપણે એનો જવાબ છે હું તમને કહું છું કે લોથલ છે અમદાવાદ જિલ્લામાં ધોળકા તાલુકામાં ભોગાવો નદીના કિનારે આવેલું છે. તે પ્રાચીન સમયમાં એક વેપારી બંદર અને ઔદ્યોગિક નગર હતું. અહીંની એક માળખું મળી આવ્યું છે, તેને ધક્કો ડોકયાર્ડ માનવામાં આવે છે. અહીં આવતા વાહનોને ભરતીના સમયે લાંગરીને માલ સામાનને ચઢાવવા ઉતરવાના ઉપયોગમાં તે આવતા હશે એવું માની શકાય. આ ઉપરાંત લોથલમાંથી વખારો અને મણકા બનાવવાની ફેક્ટરી પણ મળી આવી છે. આ બધા અવશેષો દર્શાવે છે કે લોથલ સિંધુ ખીણની સંસ્કૃતિનું સમૃદ્ધ શહેર, અગત્યનું આંતરરાષ્ટ્રીય બંદર અને વેપારી મથક હતું. તો પ્રશ્ન ત્રીજો આવે છે, ખાલી જગ્યા પૂરો. કાલીબંગન હાલ ખાલી જગ્યા રાજ્યમાં આવેલ છે. તો એના જવાબમાં શું આવશે? રાજસ્થાન. બીજી ખાલી જગ્યા છે, હડપ્પીય સભ્યતામાં મળી આવેલ સ્નાનાગૃહ ખાલી જગ્યા નગરમાં આવેલ છે. તો એમાં આવશે મોહેન્જો દડો. ત્રીજી ખાલી જગ્યા, ધોળાવીરા ખાલી જગ્યા જિલ્લામાં મળી આવેલ પુરાતત્વીય સ્થળ છે. એમાં શું આવશે? કચ્છ. હવે ખરા ખોટા પ્રશ્ન ચોથો, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. હડપ્પીય સભ્યતા મિસર સભ્યતાની સમકાલીન માનવામાં આવે છે, તેમાં આવશે ખોટું. ધોળાવીરામાં વરસાદના પાણીના સંગ્રહની વ્યવસ્થા હતી, સાચું. ધોળાવીરાની નગરના બે ભાગમાં વહેંચાયેલ છે, ખોટું. અને વેદ મુખ્યત્વે સાત છે, તો એ પણ ખોટું. કેમ કે વેદ તો ચાર જ છે, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ ને અથર્વવેદ, એટલે એનો જવાબ શું આવશે? ખોટું. તો વિદ્યાર્થી મિત્રો, આ પાઠ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તમને સ્વાધ્યાય પણ અહીં કરાવેલું છે, તો આ પાઠને એક બે વખત વાંચન કરી લેવું, વિડીયો ક્લિપ પણ એક બે વખત જોઈ લેવી, એટલે તમને આખો પાઠ છે એ સારી રીતે સમજાઈ જાય. થેન્ક યુ.